હાલ મેં માની લીધું કે તું માતાજીને ને ભગવાનને નથી માનતો, તું કોઈ પણ દેવી દેવતામાં તું નથી, તું એકદમ નાસ્તિક છો. પણ એક વાત કરું ભાઈબંધોને, તારા બાપ દાદા જે હતા, તમારા વડવા જે હતા ને, એના મગજ કાંઈ છટકી નતા ગયા. એ કોઈ ગાંડા નતા કે મઢની મેલ પર લાકડા કહેતા ફળા, લાકડાના ફળા હોય ને, એ ફળા બેહાડી દીધા કે ગાંડા નતા થઈ ગયા કે પાણા પૂંજવા માંડ્યા હતા. હા, હું માનું છું કે પાણામાં કોઈ દે ભગવાન ન હોય, પણ તમારા હૃદયની મેલ પર વિશ્વાસ હોય, તમારા હૃદયની મેલ પર ભરોસો હોય ને, તો પથ્થરમાં પણ પીર છે, પથ્થરમાં પણ ભગવાન છે. જગતના શોકની મેલ પર જ્યારે નબળો દાડો આવ્યો છે ને, હા, બધા એમ કે ભાઈ આ આટલી વસ્તુ થઈ ગઈ તો માતાજીએ બાવડું કેમ ન પકડ્યું, ઓલી વસ્તુ થઈ જાય છે, એટલો આવા કાંડ થઈ જાય, બધા થઈ જાય છે, તો એ માતાજી કેમ બાવડું નથી પકડતા, આમ કેમ નથી થતું, ઓલું કેમ નથી થતું. હું એમ નથી કહેતો કે એનો કઈ વિશ્વાસ નબળો હોય કે એનો ભરોસો નબળો હોય, પણ જે લખાણું છે ને, કિસ્મતમાં જે લખાણું છે ને, કોઈ દિવસ